फ्रेंड्स, वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स, नवी रेसिपी, नवी बातों, नवी टिप्स। फ्रेंड्स, જોઈને તો સમજી ગયા કે દાળ છે। યસ ફ્રેન્ડ્સ, કોઈને પણ ના ભાવે એવું ના હોય એવી છે આ દાલ મખની। આપણે જ્યારે પણ રેસ્ટોરન્ટમાં જઈએ તો લગભગ દાલ મખની તો આપણે રાઈસ સાથે લેતા જ હોય છે, પણ આ એકદમ સિમ્પલ મેથડથી બટ સ્ટીલ એકદમ ટેસ્ટી અને તમને ખાવાની ગમે એવી અને કોઈપણ જાતના વધારાના મસાલા વગર એકદમ સરસ દાલ મખની હું કેવી રીતે બનાવું છું ને એ તમને બતાવીશ। ફ્રેન્ડ્સ, હવે છે ને મેં આ 100 ગ્રામ અડદની દાળ લીધી છે। તમે આખા અડદ પણ લઈ શકો, પણ આ છોડાવાળી અડદની દાળ ચડવામાં બહુ ઇઝી ને એકદમ ક્રીમી સરસ થઈ જાય છે। એટલે 100 ગ્રામ અડદની દાળ અને 2 ટેબલસ્પૂન એટલે કે 40 ગ્રામ જેટલા રાજમાને મેં 7 થી 8 કલાક ધોઈને હસેકા પાણીમાં પલાળી લીધેલા। પછી એને હવે ફરી તમારે ધોવાના છે। જ્યારે બાફો ત્યારે 2 વાર પાણીથી ધોઈ અને ફ્રેશ પાણી ઉમેરી અને અંદર લસણ, લીલું મરચું અને એક ડુંગળી આ નાખવાથી દાળનો ટેસ્ટ એકદમ સરસ આવશે। થોડુંક મીઠું ઉમેરી દેવાનું અને દાળ એકદમ સ્વીટ અને ક્રીમી લાગશે। એટલે લસણ, મરચાં અને ડુંગળી તમે ચોક્કસ નાખજો। બસ રાજમાને પણ આવું ધોઈ અને ફરી એમાં ચોખ્ખું પાણી ઉમેરી અને મીઠું નાખીને હવે આપણે બાફવાના। આપણે બંને ભેગું નહીં બાફીએ, બંને અલગ અલગ। જો હું કેવી રીતે મૂકું છું ને એ તમે જોજો। આ ટ્રીક બહુ ઇઝી છે અને બહુ સરસ અને ફટાફટ બની જશે। હવે એની જ સાથે આપણે ટામેટાં પણ બાફી દઈએ છીએ, એટલે કે આપણી ટામેટાની પેસ્ટ પણ સાથે જ બની જશે। નહીં તો આપણે કાચા ટામેટાની પેસ્ટ કરીને અને સોતે કરીને ચડાવવા પડે। આ એક સ્ટેપ ઓછું થઈ જશે અને ફટાફટ બનશે। હવે તમારે મીડિયમ ગેસ ઉપર 5 થી 6 વિસલ મારી દેવાની છે અને કુકર ઠંડુ પડે ને એટલે સૌથી પહેલાં ટામેટાં કાઢી લેવાના છે। હવે આપણે જોઈ લઈએ કે આપણા રાજમા અને દાળ ચડી ગઈ છે કે નહીં। જો રાજમા ચડી ગયા છે પણ એકદમ લચકો નથી થયા, છૂટા ને સરસ છે। એવી જ રીતે દાળ પણ જુઓ, દાળ પણ એકદમ સરસ ચડી ગઈ છે। જો ચડી ગઈ છે કે નહીં। બસ હવે એને તમે બહાર કાઢી લો અને બહાર કાઢી અને આ જ ચમચીથી એટલે કે ચમચા કે ચમચીથી તમે એને બરાબર થોડી હલાવીને ઘૂંટી લો, એટલે મેશ થઈ જશે। થોડી એકદમ મેશ નહીં થાય પણ લચકા પડતી થઈ જશે। હવે થોડું પાણી ઉમેરીને હલાવી દેજો। આપણે બાફવામાં ઓછું પાણી એટલે રેડ્યું હતું કે એની એક સ્મેલ ના બેસે। બસ હવે રાજમાને પણ તમારે 1/2 એવા થોડા અધકચરા કરી નાખવાના, એકદમ ભૂક્કો નહીં કરવાનો। હવે એને પણ આ દાળમાં ઉમેરી અને બધું હલાવી અને હવે સાઈડ ઉપર રાખો। ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રેવીની તૈયારી કરીશું। તો એક નોનસ્ટિક પેનમાં મેં 2 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી લીધું છે। ફ્રેન્ડ્સ, યસ આપણે આ ચોખ્ખા ઘીમાં બનાવીશું। 1 ચમચી જેટલું તેલ, ઘી બળી ન જાય એટલે એમાં જીરું, તજ અને લવિંગ એટલું નાખ્યું છે। એને હલાવી અને એમાં એક મીડિયમ એક ડુંગળી સમારેલી મેં અંદર ઉમેરી દીધી છે અને ડુંગળીને બરાબર સાંતળી લેવાની છે। એમાં તમારે મીઠું ઉમેરી દેવાનું છે। મીઠુંથી એક ડુંગળી જલ્દી સોફ્ટ પણ થઈ જશે અને એનો કલર સરસ પકડાશે। બસ થોડો ડુંગળીનો કલર આવી જાય ને એટલે એમાં આદું અને લસણની પેસ્ટ ઉમેરી અને તમારે બરાબર સાંતળવાનું છે, લગભગ 3-4 મિનિટ, એટલે ડુંગળીનો કમ્પ્લીટ કલર ચેન્જ થઈ જાય ત્યારે। પછી એમાં લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો, આપણે બીજા કોઈ જ વધારાના મસાલા નહીં ઉમેરીએ ફ્રેન્ડ્સ, તો પણ આ સરસ દાળ થશે। પણ આ મસાલા બળી ના જાય ને એટલે એમાં થોડું તમે 2 ટેબલસ્પૂન જેટલું પાણી થોડુંક ઉમેરજો। હવે એ થોડું શેકાઈ જાય ને એટલે એમાં આપણે આ ટામેટાની જે પેસ્ટ કરી હતી, આપણા ટામેટા કૂક છે એટલે બહુ વાંધો નહીં આવે। બસ હવે થોડું પાણી ઉમેરી અને બરાબર હલાવી લો અને ગ્રેવીને શેકાવા દો। ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી હવે શેકાઈ ગઈ છે। એમાં આપણે આ દાળવાળું મિક્સચર ઉમેરી દઈશું। જો એકદમ કલર પણ સરસ આવી ગયો છે અને ઘી છૂટું પડી ગયું છે અને થોડુંક પાણી ઉમેરવાનું। જ્યારે તમે પાણી ઉમેરો ને તો આ હસેકું પાણી છે, એકદમ ઠંડુ પાણી નથી। હવે એને બરાબર હલાવી લો અને એને બીજો અડધો કપ જેટલું પાણી ઉમેરી અને બરાબર થોડીક વાર 10 મિનિટ એને સીમર થવા દો। 10 થી 12 મિનિટ સીમર થશે ને એટલે તમારી આ જે દાળ છે ને એકદમ સરસ થઈ જશે। હવે એમાં 2 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરી દો। ફ્રેન્ડ્સ, દાળ મખની છે તો માખણ વગર તો કેવી રીતે ચાલે। અને માખણથી અને ઘીથી એનો ટેસ્ટ એટલો સરસ માઇલ્ડ અને એટલો મસ્ત લાગશે ને। હવે 2 ટેબલસ્પૂન ઘી ઉમેર્યા પછી ફરી એને આપણે હવે ડુંગાર આપવાના છે। તો ડુંગાર આપવા માટે કોલસો અને ઘી આ રીતે એઝ યુઝ્યુઅલ આપણે જેવી રીતે ડુંગાર આપીએ છીએ, પણ આમાં તમારે બહુ નથી રાખવાનું। 5 જ મિનિટમાં તમારે કોલસાને કાઢી લેવાનો છે। એકદમ માઇલ્ડ ડુંગાર આપીશું, કારણ કે જ્યારે રેસ્ટોરન્ટમાં બંધી હોય ને એ લોકો તો કલાકના સુધી એને ધીરે ધીરે ઉકાળે, આપણે એ નથી કરતા। એ સ્કીપ કરવા માટે આ ડુંગાર આપ્યો છે એટલે એ સરસ લાગે છે। બસ હવે છેલ્લે એમાં 1 ટેબલસ્પૂન જેટલી આ મેં ઘરની મલાઈ ઉમેરી છે। તમે ક્રીમ પણ ઉમેરી શકો, પણ મારી પાસે ક્રીમ નહોતું એટલે મેં મલાઈ ઉમેરી અને બરાબર એને હલાવી લીધું છે। ફ્રેન્ડ્સ, હવે આ દાળને 5 થી 7 મિનિટ સીમર થવા દો, ત્યાં સુધી આપણે એનો એક તડકા રેડી કરી દઈએ। તો એના માટે મેં બટર લીધું છે। આ તડકાને
મરચાંને આપણે ગાર્નિશિંગ માટે અને એક કલર માટે એડ કરીશું. એનામાં 4 થી 5 મેં આ લસણની કતરણ અને લાલ મરચું કાશ્મીરી છે એ ઉમેર્યું છે, એટલે એ કલર સરસ આવશે. એમાંથી અડધો આપણે દાળમાં ઉમેરી દઈશું અને થોડુંક આપણે છેલ્લે ગાર્નિશ માટે રાખીશું, તો એકદમ સરસ થઈ જશે. બસ હવે આ ઉમેરી અને એને ફરી આપણે હલાવી લેવાનું છે. છેલ્લે ધાણા ઉમેરી દેવાના છે. હવે 5 થી 7 મિનિટ ફરી આપણે છેલ્લે એને ઉકાળી છે ને, એટલે દાળ એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આજે તો હું તો સ્ટીમ રાઈસ સાથે સર્વ કરવાની છું, એટલે થોડીક લિક્વિડ છે, પણ જો તમારે પરાઠા નાન સાથે કરવાની હોય તો હજી તમારે બીજી 4-5 મિનિટ ઉકાળજો, એકદમ સરસ થઈ જશે. તો ચલો હવે આપણે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, હું મારા ઘરે જે રીતે દાલ મખની બનાવું છું ને એ તમને આજે રીત બતાવી છે. ફ્રેન્ડ્સ, મને એવું લાગે છે કે આ બહુ જ ઇઝી મેથડ છે. કોઈ પણ વધારાના મસાલા કે ઝંઝટ વગર તમે આરામથી એકદમ ટેસ્ટી અને સરસ દાલ મખની ઘરે બનાવી શકશો. તો તમે આ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી રેસિપીને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.